नमस्कार विद्यार्थी मित्रों, श्री सरस्वती शिशु विद्यालय कुकरवाड़ा, धोरण 7, विषय गणित, प्रकरण नंबर 5, रेखा अने खूणा। तो आ वीडियो नी अंदर विद्यार्थी मित्रों आपणे स्वाध्याय 5.2 नो आपणे अभ्यास करवानो छे। तो जोईए तो बदा पोतपोतानी चोपड़ी खोली पेज नंबर 110 जोईए। दाखला नंबर 1, नीचेना दरेक विधान में जे गुणधर्मनो उपयोग थाय छे ते जणावो। नंबर 1, जो एल समान ए समांतर बी तो खूणो 1 इज इक्वल टू खूणो 5। तो अहीं विद्यार्थी मित्रों आपने रेखा एल ए अने रेखा बी केवी छे समांतर, तो एना उपरथी खूणो 1 अने खूणो 5 ए बंने खूणा केवा छे विद्यार्थी मित्रों? सरखा। तो एमां क्या गुणधर्मनो उपयोग थशे? तो विद्यार्थी मित्रों बे रेखाओ, बे समांतर रेखाओ ने एक आ एनी शुं छे विद्यार्थी मित्रों? छेदिका। एनाथी खूणो 1 अने खूणो 5 ए अनुकोणोनी जोड़ बने छे, एटला माटे विद्यार्थी मित्रों ए बने खूणा खूणो 1 अने खूणो 5 ए केवा छे? सरखा छे एम कही शकाय। चलो नंबर 2, जो खूणो 4 इज इक्वल टू खूणो 6 तो ए समांतर बी। तो अहीं क्या छे विद्यार्थी मित्रों? तो अहीं बे समांतर रेखाओ ए अने बी आ एनी छेदिका छे, तो खूणो 4 अने खूणो 6 ए बंने केवा छे? सरखा। तो बे रेखाओ अने तेनी छेदिकाथी बनता अंतयुग्म कोणो ना माप केवा होय छे विद्यार्थी मित्रों? सरखा होय छे। माटे खूणो 4 अने खूणो 6 ए सरखा छे, तेथी ए अने बी केवी छे? समांतर रेखाओ छे। हवे जो खूणो 4 वत्ता खूणो 5 बराबर 180 तो ए समांतर बी। तो ए अने बी एटले के बे समांतर रेखाओ अने एनी छेदिकाथी बनता एक ज बाजुना युग्म कोण अंतकोणो पूरक होय छे, माटे ते बे रेखाओ केवी होय विद्यार्थी मित्रों? समांतर रेखाओ कही शकाय छे। हवे दाखला नंबर 2, के बाजुनी आकृतिमां कहो अनुकोणोनी जोड़ो, अंतयुग्म कोणनी जोड़ो, छेदिकानी एक ज बाजुना अंतकोणो अने अभिकोणनी जोड़ो आपणे लखवानी छे। तो अहीं विद्यार्थी मित्रों आपणने आकृति आपेली छे, एना उपरथी आपणे अनुकोणनी जोड़ो, अंतयुग्म कोणनी जोड़ो, छेदिकानी एक ज बाजुना अंतकोणोनी जोड़ो अने अभिकोणोनी आपणे जोड़ो लखवानी छे। तो अनुकोणनी जोड़ो, तो विद्यार्थी मित्रों आपणे अगाउ शीखी गया एम आपणे अनुकोणनी जोड़ माटे आपणे एफ याद राखवो पड़शे। तो कया कया खूणा थशे? तो खूणो 1 अने खूणो 5। तो अहीं जोड़ लखीए खूणो 1 अने खूणो 5। बीजी जोड़ शुं थशे विद्यार्थी मित्रों? तो बीजी जोड़ आपणने थशे खूणो 2 अने खूणो 6। तीजी जोड़ थशे विद्यार्थी मित्रों खूणो 3 अने खूणो 7। अने चौथी जोड़ थशे विद्यार्थी मित्रों खूणो 4 अने खूणो 8। फरीथी जोईए विद्यार्थी मित्रों, खूणो 1 तो खूणो 5, खूणो 2 तो खूणो 6, खूणो 3 तो खूणो 7, खूणो 4 तो खूणो 8। એટલે કે એક બાહ્ય ખૂણો, એક અંત ખૂણો, એક બાહ્ય ખૂણો અને એક અંત ખૂણો, એક અંત ખૂણો તો એક બાહ્ય ખૂણો, એક બાહ્ય ખૂણો તો એક અંત ખૂણો। ચલો યુગ્મ કોણની જોડ, તો વિદ્યાર્થી મિત્રો આપણને પણ ખ્યાલ છે કે યુગ્મ કોણની જોડ યાદ, અંત યુગ્મ કોણો યાદ રાખવા માટે આપણે ઝેડનો ઉપયોગ કરીશું। તો ઝેડના ઉપયોગમાં કયા કયા આવશે વિદ્યાર્થી મિત્રો? તો આમ ઝેડ દોરીશું તો ખૂણો 3 અને ખૂણો 5,
ખૂણો 3 અને ખૂણો 5 અને બીજો ઊંધો ઝેડ કરીશું તો ખૂણો 2 અને ખૂણો 8 તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને ખૂણાઓની જોડ મળે છે હવે છેદિકાની એક જ બાજુના અંતકોણો તો શું છે વિદ્યાર્થી મિત્રો છેદિકાની એક જ બાજુના અંતકોણો તો આ છેદિકાની એક જ બાજુના અંતકોણો માટે આપણે સી યાદ રાખીશું તો આમ સી કરીશું તો 2 અને 5 અને ઊંધો સી કરીશું તો 3 અને 8 તો કઈ બે જોડો મળે છે વિદ્યાર્થી મિત્રો ખૂણો 2 અને ખૂણો 5 અને નંબર 2 ખૂણો 3 અને ખૂણો 8 આપણને મળે છે હવે વિદ્યાર્થી મિત્રો અભિકોણો તો આ બે રેખાઓ એ અહીંયા બિંદુમાં છેદે છે માટે એમાં સામસામેના જે ખૂણાઓની જોડ બને છે એને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો અભિકોણ કહે છે તો એમાં ખૂણો 1 અને ખૂણો 3 ખૂણો 2 અને ખૂણો 4 ખૂણો 5 અને ખૂણો 7 અને ખૂણો 6 અને ખૂણો 8 તો આપણે એ રીતે લખીએ વિદ્યાર્થી મિત્રો શું થશે તો ખૂણો 1 અને ખૂણો 3 બીજી જોડ વિદ્યાર્થી મિત્રો ખૂણો 2 અને ખૂણો 4 ત્રીજી જોડ વિદ્યાર્થી મિત્રો ખૂણો 5 અને ખૂણો 7 અને ચોથી જોડ વિદ્યાર્થી મિત્રો ખૂણો 6 અને ખૂણો 8 તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને જોડો મળે છે દાખલા નંબર 3 બાજુની આકૃતિમાં P સમાંતર Q છે તો અજ્ઞાત ખૂણાઓ શોધો તો અહીંયા P અને Q સમાંતર રેખાઓ આપેલી છે વિદ્યાર્થી મિત્રો અહીંયા 125 અંશ આપેલા છે આ A B C D E અને F આપણે શોધવાના છે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને બે રેખાઓ આપેલી છે અને આ T રેખા એની છેદિકા છે તો આપણે અહીંયા સૌપ્રથમ લખીશું કે P સમાંતર Q ને છેદિકા T છેદે છે જે રેખા T ખરી વિદ્યાર્થી મિત્રો તો T અને P છેદે છે અને T અને Q છેદે છે એટલે કે આ T રેખા એ P ને પણ અહીંયા છેદે છે અને T રેખા એ Q ને પણ અહીંયા છેદે છે તો હવે શું થશે વિદ્યાર્થી મિત્રો તો આ 125 અને આ E A તો અહીંયા રેખા T અને P એ બે બિંદુ અહીંયા બિંદુ એ છે એક બિંદુ છે છે માટે આ બંને ખૂણાઓ કેવા થશે વિદ્યાર્થી મિત્રો રેખિક જોડના ખૂણા થાય છે અને રેખિક જોડના ખૂણાઓનો સરવાળો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો 180 અંશ થાય છે તો અહીંયા લખે 180 અંશ કૌંસમાં લખીશું રેખિક જોડના ખૂણા તો વિદ્યાર્થી મિત્રો આપણને ખૂણો E બરાબર 180 માંથી આપણને 125 બાદ કરીશું તો ખૂણો E બરાબર આપણને કેટલા મળશે 55 અંશ તો આપણને ખૂણો E મળી ગયો હવે E અને F પરથી શું થશે વિદ્યાર્થી મિત્રો ખૂણો E અને ખૂણો F એ બંને પણ શું છે અભિકોણની જોડ છે તો ખૂણો E ઇઝ ઇક્વલ ટુ ખૂણો F કૌંસમાં લખી દઈએ અભિકોણની જોડ ના ખૂણા માટે ખૂણો F પણ કેટલાનો થશે વિદ્યાર્થી મિત્રો તો ખૂણો F એ આપણને 55 અંશનો મળશે હવે વિદ્યાર્થી મિત્રો હવે આપણે છેદિકા આપણે જોઈ લેવી પડશે તો P અને Q એ સમાંતર રેખાઓ છે અને T એની છેદિકા છે તો E અને A એ આપણા શું થશે વિદ્યાર્થી મિત્રો અનુકોણની જોડ થાય છે તો ખૂણો E
इज इक्वल टू खूणो ए कौंसमां लखीए अनुकोण अणुकोणनी जोड़ना खूणा तो आपने शू थशे विद्यार्थी मित्रों तो खूणो ए बराबर केटला आवशे 55 अंश हवे ए आपने केटलो आव्यो 55 विद्यार्थी मित्रों आव्यो तो एना उपरथी आपने बी ए बने शू छे तो ई अने अहीं आपने आपेलो छे आ बने रैखिक जोड़ बताओ तो पण विद्यार्थी मित्रों चाले के बी बराबर आपने केटला अहीं आपेला छे तो 100 अहीं बी बराबर पण 125 अंश थाय केम तो आ 125 अने आ बी ए शू छे आपणा बाह्य युग्म कोणो छे ए रीते लखो तो पण चाले विद्यार्थी मित्रों अने रेखा टी अने रेखा क्यू ए अहीं एक बिंदुए छेदे छे माटे आ बंने रैखिक जोड़ बताओ तो पण चाले तो हवे ए रीते जोईए तो विद्यार्थी मित्रों तो खूणो बी अने 125 अंश ए बाह्य युग्म कोण छे माटे शू छे विद्यार्थी मित्रों बाह्य युग्म कोण माटे बन्नेना माप केवा थशे विद्यार्थी मित्रों सरखा तो आपणने बी बराबर केटलो मळ्यो 125 अंश हवे विद्यार्थी मित्रों आपणने ए बराबर 55 अंश छे तो सी बराबर पण शू थशे विद्यार्थी मित्रों 55 अंश थशे કેમ તો ખૂણો એ ઇઝ ઇક્વલ ટુ ખૂણો સી કૌંસમાં લખીએ વિદ્યાર્થી મિત્રો અભી કોણ તો માટે ખૂણો સી બરાબર પણ કેટલો થશે વિદ્યાર્થી મિત્રો 55 અંશ હવે બી બરાબર આપણે કેટલો લાવ્યા 125 તો ખૂણો બી અને ખૂણો ડી પણ શું થાય છે વિદ્યાર્થી મિત્રો અભી કોણ તો અહીંયા લખીએ ખૂણો બી ઇઝ ઇક્વલ ટુ ખૂણો ડી એ પણ શું છે વિદ્યાર્થી મિત્રો અભી કોણ છે તો અભી કોણ છે માટે ખૂણો ડી બરાબર પણ શું થશે વિદ્યાર્થી મિત્રો 125 અંશ થશે તો આમ આપણને બધા જ ખૂણાઓના માપ વિદ્યાર્થી મિત્રો મળી ગયા તો અહીંયા લખીએ ખૂણો એ બરાબર 55 અંશ ખૂણો બી બરાબર 125 અંશ ખૂણો સી બરાબર 55 અંશ ખૂણો ડી બરાબર 125 અંશ ખૂણો ઈ બરાબર 55 અને ખૂણો એફ બરાબર 55 અંશ થાય છે દાખલા નંબર 4 રેખા એલ સમાંતર એમ હોય તો નીચેની દરેક આકૃતિમાં એક્સનું મૂલ્ય શોધો તો અહીંયા રેખા L અને M સમાંતર છે વિદ્યાર્થી મિત્રો TM ની છેદિકા છે તો અહીંયા આપણે સૌ પ્રથમ લખીએ કે L સમાંતર M આપેલ છે તથા TA L સમાંતર M ની શું કહેવાય તો છેદિકા છે તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જોઈએ તો આ ખૂણો એ લઈએ શું લઈએ વિદ્યાર્થી મિત્રો એ લઈએ અથવા તો આ 110 છે તો આ ખૂણો આપણે વિદ્યાર્થી મિત્રો લઈએ તો આ ખૂણો શું છે વિદ્યાર્થી મિત્રો એ સમજીએ તો શું થશે આ બંને કેવા થયા વિદ્યાર્થી મિત્રો અભિકોણ થયા કેવા થાય છે વિદ્યાર્થી મિત્રો અભિકોણ થાય છે તો અભિકોણ થવાથી તો અહીંયા લખીએ ખૂણો એ અને ખૂણો 110 કેવા છે વિદ્યાર્થી મિત્રો અભિકોણ તો એ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો આપણને 110 અંશ મળે છે કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો ખૂણો એ બરાબર 110 અંશ હવે 110 અંશ અને એક્સ
એ છેદિકાની એક જ બાજુના શું છે વિદ્યાર્થી મિત્રો, અંતઃકોણો છે. તો અહીંયા લખીએ કે ખૂણો એ અને ખૂણો એક્સ એ છેદિકાની એક જ બાજુના અંતઃકોણ છે, માટે એ બંનેનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો, તો 180 અંશ થાય છે. એમાં એનું માપ આપણને 110 આપેલું છે વિદ્યાર્થી મિત્રો, તો એક્સ બરાબર કેટલા થશે વિદ્યાર્થી મિત્રો, 180માંથી 110 બાદ કરીશું તો આપણને એક્સ બરાબર કેટલા મળશે, 70 અંશ મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એ દાખલો ગણી શકાય. બીજી રીતે પણ ગણાય, આ 110 છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે એ લખી કાઢો તો આ બંને શું થયા, રેખિક જોડના ખૂણા થયા, તો આ 70 અંશ આવશે. અને આ 70 અને આ એક્સ એ યુગ્મ કોણની જોડ થઈ વિદ્યાર્થી મિત્રો, તો એ રીતે પણ દાખલો ગણી શકાય. ચલો હવે બીજી આકૃતિ, અહીંયા રેખા એલ અને એમ સમાંતર છે, એ એની છેદિકા છે, અને બી પણ રેખા એલ અને એમની શું છે વિદ્યાર્થી મિત્રો, છેદિકા છે. પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો 100 આપેલા છે, અહીંયા આપણને એક્સ આપેલો છે, તો આપણે સૌ પ્રથમ એકદમ સરળ રીત કે એલ સમાંતર એમ છે અને એ એલ સમાંતર એમની શું છે વિદ્યાર્થી મિત્રો, છેદિકા છે. તો છેદિકા હોય તો વિદ્યાર્થી મિત્રો એક્સ અને ખૂણો એક્સ અને 100 અંશ એ શું છે વિદ્યાર્થી મિત્રો, અનુકોણની જોડ છે. તો અનુકોણની જોડ હોય તો વિદ્યાર્થી મિત્રો એક્સ બરાબર કેટલા અંશ થાય, 100 અંશ થશે. આમ ખ્યાલ ના આવે તો વિદ્યાર્થી મિત્રો આકૃતિ આમ કરી દેવાની, તો આ એક બાહ્ય અને એક અંદરનો ખૂણો, તો એ બંને શું થયા, અનુકોણો થયા. તો આ રીતે આ દાખલો ગણી શકાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 5માં કે બાજુની આકૃતિમાં બંને ખૂણાની બાજુ સમાંતરો છે, જો ખૂણો એબીસી બરાબર 70 અંશ હોય તો ખૂણો ડીજીસી અને નંબર 2 ખૂણો ડીઈએફ શોધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આકૃતિમાં આપણને બંને બાજુઓની જોડો કેવી આપેલી છે, સમાંતર આપેલી છે, એટલે કે રેખા એબી અને રેખા ડીઈ સમાંતર છે, રેખા બીસી અને રેખા ઈએફ સમાંતર આપેલી છે. તો અહીંયા આપણે લખીએ કે રેખા એબી અને એટલે કે સંકેતમાં લખીએ રેખા એબી સમાંતર રેખા ડીઈ અને રેખા બીસી સમાંતર રેખા ઈએફ એ આપણને આપેલી છે. તેમાં આપણે પહેલી બે રેખાઓ વિશે આપણે જોઈએ તો કે રેખા એબી સમાંતર રેખા ડીઈ ની છેદિકા કઈ થશે, રેખા બીસી છે. તો આ બે રેખાઓ સમાંતર છે, આ એની છેદિકા છે, માટે 70 અને આ ખૂણો એ બંને કેવા બનશે વિદ્યાર્થી મિત્રો, અનુકોણ. તો ખૂણો એ બી સી બરાબર ખૂણો ડી જી સી કેમ વિદ્યાર્થી મિત્રો, તો અનુકોણની જોડ છે માટે. તો આપણને ખૂણો બી સી કેટલો આપેલો છે, 70 અંશ બરાબર ખૂણો ડી જી સી, માટે ખૂણો ડી જી સી બરાબર 70 અંશ થાય છે, કારણ કે અનુકોણોના માપ કેવા હોય છે વિદ્યાર્થી મિત્રો, સરખા હોય છે. ચલો હવે બીજા નંબરના ખૂણો શોધવા માટે, તો બીજા નંબરના ખૂણો શોધવા માટે આ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો આપણી પાસે, 70.
तो हवे अहीं रेखा बी सी समांतर रेखा ई एफ नी छेदिका शू थशे विद्यार्थी मित्रों? तो रेखा डी ई छे। हवे आ बे समांतर रेखाओ आ एनी छेदिका, तो आ खूणो अने आ खूणो पण शू बने छे विद्यार्थी मित्रों? अनुकोणना खूणा बने छे। तो खूणो डी जी सी बराबर खूणो डी ई एफ कंसमां लखीए अनुकोण। तो अनुकोणोना माप केवा होय विद्यार्थी मित्रों? सरखा। तो 70 अंश बराबर खूणो डी ई एफ माटे खूणो डी ई एफ बराबर 70 अंश। तो आपणे जे बे खूणाઓ શોધવાના હતા વિદ્યાર્થી મિત્રો એ આપણને મળી ગયા। દાખલા નંબર 6, નીચેની આકૃતિમાં L અને M સમાંતર છે કે નહીં તે નક્કી કરો। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને પહેલી આકૃતિ આપેલી છે, એમાં અહીંયા L અને M આપણને દેખાય છે। तो आकृति में जुए तो 126 અને 44 એ બે શું દેખાય છે વિદ્યાર્થી મિત્રો? છેદિકાની એક જ બાજુના આપણને અંતકોણો જેવા દેખાય છે। એટલે કે એ બંનેનો વિદ્યાર્થી મિત્રો આપણે સરવાળો કરીએ તો 126 વત્તા 44 બરાબર કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 170 અંશ। તો 170 એ નોટ ઇક્વલ ટુ 180, એટલે કે 180 અંશ થતો નથી। માટે વિદ્યાર્થી મિત્રો L અને M ની છેદિકાથી બનતા છેદિકાની એક જ બાજુના અંતકોણો પૂરક કોણ નથી, માટે રેખા એટલે કે રેખા L અને રેખા M એ સમાંતર રેખાઓ નથી। ચલો હવે બીજી આકૃતિ જોઈએ વિદ્યાર્થી મિત્રો। તો બીજી આકૃતિની અંદર પણ જોતા વિદ્યાર્થી મિત્રો આપણને શું દેખાય છે? તો ખૂણો આ 75 આપેલો છે, આ 75 આપેલો છે। તો અહીંયા જોઈએ તો વિદ્યાર્થી મિત્રો આ ખૂણો આપણને એક્સ ધારીએ તો આ બંને ખૂણા શું થશે વિદ્યાર્થી મિત્રો? અભિકોણના ખૂણા બને છે। તો અહીંયા લખીએ કે ખૂણો એક્સ ઇઝ ઇક્વલ ટુ 75 અંશ, કૌંસમાં લખીએ કેમ? તો અભિકોણના ખૂણા છે એટલા માટે। હવે વિદ્યાર્થી મિત્રો આ એક્સ અને 75 એ બંને આપણને બંનેનો સરવાળો કરીએ તો x બરાબર કેટલા લાવ્યો વિદ્યાર્થી મિત્રો? 75। તો 75 વત્તા 75 બરાબર 150, એ પણ 180 જેટલા થતા નથી વિદ્યાર્થી મિત્રો। તો માટે ઉપર લખ્યું એમ કે L અને M ની છેદિકાથી બનતા છેદિકાની એક જ બાજુના બે અંતકોણો પૂરક કોણ નથી। માટે વિદ્યાર્થી મિત્રો L અને M સમાંતર રેખાઓ ન થી। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આકૃતિમાં L અને M આપેલી છે, અહીંયા N ની છેદિકા છે। તો અહીંયા 57 અંશ આપણને આપેલો છે વિદ્યાર્થી મિત્રો, આ 123 અંશ આપેલો છે। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈએ તો આ 57 છે, તો આ ખૂણો પણ કેટલાનો અહીંયા ધારો કે આપણે એ ધારીએ તો આ બંને ખૂણા કેવા બનશે વિદ્યાર્થી મિત્રો? અભિકોણના ખૂણા બને
છે. તો અહીંયા લખીએ ખૂણો એ ઇઝ ઇક્વલ ટુ 57 અંશ. કેમ? તો અભી કોણો છે. તો હવે આ એ અને 123 નો આપણે શું કરીએ વિદ્યાર્થી મિત્રો, સરવાળો કરીએ. તો 57 વત્તા 123 અંશ બરાબર કેટલા અંશ થશે વિદ્યાર્થી મિત્રો? તો 180 અંશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ બંને શું છે? તો છેદિકાની એક જ બાજુના અંતઃકોણો છે. તો અહીંયા એલ અને એમની છેદિકાથી શું વિદ્યાર્થી મિત્રો? એલ અને એમની છેદિકાથી એક જ બાજુના અંતકોણો પૂરક કોણ થાય છે. માટે એલ અને એમ સમાંતર રેખાઓ કહી શકાય અથવા તો છે. ચલો આકૃતિ આગળ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને આપેલું છે કે 98 અંશ આપેલા છે, અહીંયા 72 અંશ વિદ્યાર્થી મિત્રો આપણને આપેલા છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે સૌ પ્રથમ અહીંયા એ ધારીશું તો આ બંને ખૂણા શું થશે વિદ્યાર્થી મિત્રો? રેખિક જોડના ખૂણા બને છે. તો અહીંયા લખ્યા ખૂણો એ અને 98 = 180 અંશ, કારણ કે રેખિક જોડના ખૂણા. તો માટે ખૂણો એ બરાબર 180 માંથી વિદ્યાર્થી મિત્રો 98 બાદ કરીશું તો ખૂણો એ બરાબર આપણને કેટલા મળશે વિદ્યાર્થી મિત્રો? 82 અંશ મળે છે. હવે ખૂણો એ અને આ 72 અંશ એ શું થયા વિદ્યાર્થી મિત્રો? આપણને શું બને છે? અનુકોણ છે, પરંતુ અહીંયા અનુકોણોના માપ આપણને સરખા જોવા મળતા નથી. તો ખૂણો એ અને અહીંયા કોઈ ખૂણાનું નામ આપણે લખીએ વિદ્યાર્થી મિત્રો બી, તો ખૂણો બી એ એલ અને એમની એમ રેખાને એન છેદવાથી બનતા અનુકોણ છે, પણ આ ખૂણાઓના માપ સરખા નથી, માટે એલ અને એમ સમાંતર રેખાઓ નથી. અસ્તુ.